Welcome guys, myself is Himanshu khanapara. We are studying our B.sc Sem 1 unit number 2, which is semiconductor. So now we are in above lecture we studying about the semiconductor and their different properties. One is the energy band gap in semiconductor material and how it works. We are studying in above lecture. In above lecture we are studying different material like a conductor, insulator and semiconductor and their energy band gap we are studying. So now today we are studying our next topic is the conduction in intrinsic semiconductor. એટલે કે જે કન્ડક્ટિવિટી મળે છે આપણે એમાં બે ભાગ પડ્યા હતા સેમિકન્ડક્ટર. એક હતું ઇન્ટ્રેન્સિક સેમિકન્ડક્ટર ને બીજું હતું એક્સટ્રેન્સિક સેમિકન્ડક્ટર. તો એમાં આપણે આગળ ઇન્ટ્રેન્સિક સેમિકન્ડક્ટરમાં જે કન્ડક્શન થાય છે એ કઈ રીતે થાય છે તેનો આપણે આજે અભ્યાસ કરવાનો છે. તો લેટ અસ સી હાઉ ધ કન્ડક્શન ટેક પ્લેસ ઇન અન ઇન્ટ્રેન્સિક સેમિકન્ડક્ટર. એટલે કે આપણને જે ઇન્ટ્રેન્સિક સેમિકન્ડક્ટર છે એમાં કઈ રીતે ઇલેક્ટ્રોન ફ્લો થાય છે તે આના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો કોઈ પણ આપણે સેમિકન્ડક્ટર અથવા તો કોઈ પણ મેટલમાં આપણે કઈ રીતે એનર્જી ફ્લો થાય છે એ જોવા માટે આપણે શું કરવું પડે, તો કે એના માટે આપણે બહારથી આપણે એને એનર્જી આપવી પડે, રાઈટ. તો આ એનર્જી આપણે કયા ફોર્મમાં આપશું, તો એમાં આપણે તો કોઈ થર્મલ એનર્જી હોઈ શકે, પછી બીજું છે એમાં કોઈ બેટરીથી આપણે એને એનર્જી આપી શકીએ વોલ્ટેજ આપીને, પછી બીજું છે બીજી એની અધર એનર્જી લાઈક હીટ ગરમ કરીને પણ એને આપણે એનર્જી આપી શકીએ. તો આમાં આપણે બેટરીની વાત કરીએ છીએ કે લેટ બેટરી ઇઝ કનેક્ટેડ અક્રોસ ધ સેમિકન્ડક્ટર એ શોન ઇન ધ ફિગર. આપણને આ ફિગરમાં બતાવેલ છે એ રીતે આપણે સેમિકન્ડક્ટરને બેટરી સાથે જોઈન્ટ કરવાનું છે. તો આમાં આપણને બેટરીના પોઝિટિવ ટર્મિનલ અને બેટરીના નેગેટિવ ટર્મિનલ આ બંને ટર્મિનલ આપણે સેમિકન્ડક્ટરને એટેચ કરવાના છે. બંને એક એક બાજુ આપણે એટેચ કરી દેવાના. તો પછી આપણને આમાં હવે બેટરીને સ્ટાર્ટ કરીએ તેમાં શું જોવા મળશે, તો કે જે પોઝિટિવ ટર્મિનલ છે બેટરીનું ત્યાં આપણને ઇલેક્ટ્રોન એ બાજુ આકર્ષાતા જોવા મળશે, જ્યારે બેટરીના નેગેટિવ ટર્મિનલ આગળ આપણે હોલ્સ આકર્ષાતા જોવા મળશે. એનું કારણ કે પોઝિટિવ તરફ નેગેટિવ જે આકર્ષે અને નેગેટિવ તરફ પોઝિટિવ આકર્ષે. તો આપણને અહીંયા આપણે ઇલેક્ટ્રોન છે એ નેગેટિવ વીજભાર ધરાવે તો એ નેગેટિવ તરફ આકર્ષાશે, જ્યારે પોઝિટિવ હોલ્સ છે એ પોઝિટિવ તરીકે વર્તશે તો એ છે એ નેગેટિવ ટર્મિનલ આગળ આકર્ષે. તો આપણને આ રીતનું આપણને આમાં ફિગરમાં જોવા મળે છે અને એનો જે ફ્લો છે તે આપણને નેગેટિવ ટુ પોઝિટિવ આપણને બતાવવામાં આવ્યો છે, રાઈટ. ઇલેક્ટ્રોન ફ્લો which is occurs negative side to positive. So the electron are attracted towards the positive terminal of the battery and the holes towards the negative terminal. જે આગળ આપણે જોયું. The random movement of the hole and electron are now reoriented. આપણને આ જે મૂવમેન્ટ છે એ આપણને જોવા મળશે હોલ અને ઇલેક્ટ્રોન. Along with the random movement, now there occur a net movement called drift. એટલે કે જે આપણને બંને ઇલેક્ટ્રોન અને હોલનો જે આપણને ફ્લો મળે છે એને આપણે ડ્રિફ્ટ તરીકે ઓળખીએ છીએ. The random movement does not contribute to the electric current. એટલે કે જે આપણને ડ્રિફ્ટ છે રેન્ડમ કરંટ મૂવમેન્ટ આપણને જોવા મળે છે ગમે તેમ આપણે ઇલેક્ટ્રોન ફ્લો થતા હોય તો એને આપણે એમાં ઇલેક્ટ્રિક કરંટ તરીકે આપણે એને કન્સિડર ના કરી શકીએ. એટલે કે એનાથી આપણને ઇલેક્ટ્રિક કરંટ મળશે નહીં. જો પર્ટિક્યુલર આપણે એક જ ડિરેક્શનમાં ઇલેક્ટ્રોન ફ્લો થતા હોય તો આપણને આમાં કરંટ જોવા મળે. એ આગળ આપણે જોયું છે. એમાં ઇલેક્ટ્રોન આડાવડા ગતિ કરતા હોય તેમાં આપણને કરંટ જોવા મળશે નહીં. The free electron drift towards to the positive terminal of the battery and the holes towards the negative terminal. કે જે હોલ છે એ આપણે નેગેટિવ ટર્મિનલ તરફ આકર્ષાશે, જ્યારે પોઝિટિવ ટર્મિનલ તરફ ઇલેક્ટ્રોન આકર્ષાશે.
The direction of the current inside the semiconductor is the direction in which the holes moves. એટલે કે જે આપણને કરંટ જોવા મળે ઇનસાઇડ એ શેમાં જોવા મળશે, જે બાજુ આપણા હોલ્સ મૂવ થાય છે એ બાજુ. The direction of the conventional current is opposite to the motion of the negatively charged electron. એટલે કે જે આપણને કરંટની જે ડિરેક્શન જોવા મળે છે તે આપણે કઈ રીતની હશે, તો કે જે બાજુ ઇલેક્ટ્રોન ફ્લો થાય છે તેનાથી વિરુદ્ધ દિશામાં હશે. થ્રુ ધ ટુ ટાઈપ ઓફ ચાર્જ carrier moves in the opposite direction. Two current are in the same direction. તો આપણને જે બંને કેરિયર છે ઇલેક્ટ્રોન અને હોલ એ બંને ઓપોઝિટ ડિરેક્શનમાં જોવા મળશે. જ્યારે બંને કરંટ છે એનો સેમ દિશામાં જોવા મળશે. The flow of current due to the drift of the carrier under the application external field એટલે કે વોલ્ટેજ is called the drift current. એટલે કે જે આપણને કરંટ ફ્લો કરવા માટે જે આપણે ડ્રિફ્ટ કેરિયર છે તેને મૂવમેન્ટ આપવા માટે જે આપણે બહારથી એક્સટર્નલ ફિલ્ડ આપીએ છીએ એટલે કે બહારથી એનર્જી આપીએ છીએ તેને આપણે ડ્રિફ્ટ કરંટ કહીએ છીએ. ટોટલ કન્વેન્શનલ કરંટ I ઇક્વલ્સ ટુ IN IP આપણું ઇક્વેશન છે, જે ટોટલ કન્વેન્શનલ કરંટ આપણને એમાં નથી કેલ્ક્યુલેટ કરી શકાય છે. ઇન ધ સેમિકન્ડક્ટર another type of current is flow in the semiconductor which is called the diffusion current. આપણને જે બીજો પણ એક આના સિવાયનો કરંટ જોવા મળશે ડ્રિફ્ટ કરંટ સિવાયનો, એને આપણે ડિફ્યુઝન કરંટ કહીએ છીએ. આગળ જોઈએ આ ડિફ્યુઝન કરંટ હવે શું છે. This type of the current flow is a result of concentration gradient of the carrier. એટલે કે જે એનું કોન્સન્ટ્રેશન ગ્રેડિયન્ટ છે કે એનું કેરિયરનું એના આધારે આ આપણને ડિફ્યુઝન કરંટ મળશે. તો ડિફરન્સ ઓફ ધ કેરિયર કન્સન્ટ્રેશન ફ્રોમ વન રિજિયન ટુ અનધર એટલે કે જે કેરિયર કન્સન્ટ્રેશનનો જે ડિફરન્સ છે તે આખા સેમિકન્ડક્ટર મટીરિયલમાં બધી જગ્યાએ અલગ અલગ હશે. આ જે ડિફરન્સ છે તેને આપણે ડિફ્યુઝન કરંટ કહેવામાં આવે છે. એના લીધે આપણને આ ડિફ્યુઝન કરંટ મળશે. The concentration gradient appears near the boundary of the PN junction. એટલે મુખ્યત્વે આ ક્યાં જોવા મળે છે, તો કે PN જંક્શનની બાઉન્ડ્રી આગળ. The diffusion current is also due to the motion of the both hole and electrons. આ એના ઉપર પણ કંઈક અંશે આધાર રાખે છે કે જે આપણે હોલ અને ઇલેક્ટ્રોનની જે મૂવમેન્ટ છે એના આધારે પણ આ આપણને ડિફરન્સ જોવા મળે છે. આપણે મુખ્યત્વે આ બે કરંટની વાત થઈ. એક હતો ડિફ્યુઝન કરંટ અને બીજો છે ડ્રિફ્ટ કરંટ. આ બંનેનું કામ અલગ અલગ છે જે આપણને આમાં ખબર પડે છે. હવે પછી એમાં આવશે ઇફેક્ટ ઓફ ધ ટેમ્પરેચર ઓન કન્ડક્ટિવિટી ઓફ ધ ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર. એટલે કે જે આપણે સેમિકન્ડક્ટર મટીરિયલમાં જે આપણને કન્ડક્ટિવિટી મળે છે એટલે કે જે કરંટ પાસ થાય છે તે હવે એના ઉપર આપણે ટેમ્પરેચરની શું ઇફેક્ટ આવે છે આગળ આપણે એના વિશે પણ ટૂંકમાં ચર્ચા કરી હતી. હવે આમાં આપણે ડીપલી થોડું જોવાનું છે કે એમાં એવું શું છે, એવી વસ્તુ એમાં શું રહેલી છે કે જેના કારણે આપણે ટેમ્પરેચરની ઇફેક્ટ છે એ આપણે સેમિકન્ડક્ટરમાં જોવા મળે છે. તો ધ સેમિકન્ડક્ટર એટ ધ એબ્સોલ્યુટ ઝીરો ટેમ્પરેચર બિહેવ્સ એઝ અ ઇન્સ્યુલેટર. આગળના આપણે લેક્ચરમાં જોયું હતું કે આપણે સેમિકન્ડક્ટર છે એ 0 કેલ્વિન ટેમ્પરેચરે તે ઇન્સ્યુલેટર તરીકે વધશે, તેમાં કોઈ ઇલેક્ટ્રોન ફ્લો જોવા મળશે નહીં. બટ એટ અ રૂમ ટેમ્પરેચર એટલે કે જે રૂમના ટેમ્પરેચરે જો આપણે સેમિકન્ડક્ટર રાખવામાં આવે તો એમાં થોડીક એમાં આપણને જે ઇલેક્ટ્રોન હોલ પેર છે એ જનરેટ થયેલા જોવા મળશે. હવે આ જનરેશન છે એ કોના કારણે થાય છે તો એ પણ આપણે આગળ જોઈ ગયા છીએ કે એ થર્મલ એનર્જી છે જે આપણા આજુબાજુના વાતાવરણમાંથી જે ઇલેક્ટ્રોન છે એ એબ્ઝોર્બ કરે છે સેમિકન્ડક્ટિંગ મટીરિયલ અને એના કારણે આપણને આ પેર જોવા મળે છે. For example, in germanium at a room temperature the intrinsic carrier concentration is 2.5 into 10 raised to 19 per meter, right? તો આપણને જે કન્સન્ટ્રેશન છે આ કેરિયર
ઇન્ટ્રેન્સિક કેરિયર કન્સન્ટ્રેશન એ આપણને 2.5 × 10⁻19 મીટર પર મીટર જોવા મળશે. Therefore the semiconductor has a small conductivity. એટલે કે આના કારણે આપણને જે આમાં સેમિકન્ડક્ટિંગ મટીરિયલમાં જે રૂમ ટેમ્પરેચરે ફ્લો જોવા મળે છે એ ખૂબ ઓછો હશે. Now if the temperature is increased, એટલે કે હવે આમાં આપણે ટેમ્પરેચર જો એની સેમિકન્ડક્ટર મટીરિયલનું વધારીએ તો એમાં શું થશે તો કે મોર હોલ એન્ડ ઇલેક્ટ્રોન પેર આર જનરેટેડ એન્ડ કન્ડક્ટિવિટી ઇઝ ઓલ્સો ઇન્ક્રીઝ. એટલે કે જ્યારે આપણે એનું ટેમ્પરેચર વધારીએ તો એમાં હોલ અને ઇલેક્ટ્રોન છે એની પેર છે એ ઇન્ક્રીઝ થશે અને એના કારણે આપણને જે આમાં કરંટ ફ્લો છે એ આપણને વધારે જોવા મળશે. Thus the conductivity of the intrinsic semiconductor increased or resistivity decreased with increased the temperature. એટલે કે જ્યારે આપણે એની આ કન્ડક્ટિવિટી છે એ ઇન્ક્રીઝ થશે અને એની સામે રેઝિસ્ટિવિટી છે એ એટલે સામે એટલી ડિક્રીઝ થશે અને એના કારણે જ આપણને ઇલેક્ટ્રોનનો ફ્લો મળે છે. તો આ બધું શેના કારણે થાય છે તો કે ઇન્ક્રીઝ ધ ટેમ્પરેચર, એટલે તાપમાન વધારીએ તો આપણને આવું જોવા મળે છે. Thus semiconductors exhibits negative temperature coefficient of the resistance. એટલે કે જે આપણા સેમિકન્ડક્ટરનો જે ટેમ્પરેચર કોએફિશિયન્ટ છે એ આપણને નેગેટિવમાં જતો જોવા મળશે. ધ ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર હવે આપણે જોવાનું છે. હવે આ બધી આગળની વાત હતી શેના માટે હતી ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર માટે. હવે આપણે એક્સટ્રિન્સિક સેમિકન્ડક્ટરની ચર્ચા કરવાની છે. તો હવે આપણે આગળ જોયું હતું કે એક્સટ્રિન્સિક સેમિકન્ડક્ટરમાં શું હોય તો એમાં આપણને જેમાં આપણે પ્યોર સેમિકન્ડક્ટર મટીરિયલમાં બહારથી કોઈ બીજી ધાતુ એમાં એડ કરવામાં આવે તો એને આપણે એમાંથી એક્સટ્રિન્સિક સેમિકન્ડક્ટરનું પ્રોડ્યુસ કરી શકાય છે. એટલે કે જે મૂળ એમાં જે ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર છે એમાં જ આપણે બહારથી ડોપિંગ કરી અને આપણે જે સેમિકન્ડક્ટર મટીરિયલ તૈયાર કરવામાં આવે છે તેને આપણે એક્સટ્રિન્સિક સેમિકન્ડક્ટર કહીએ છીએ. તો આમાં જોઈએ આપણે એમાં એક્સટ્રિન્સિક સેમિકન્ડક્ટરની કયા કયા પ્રોપર્ટીઝ છે અને એના કઈ રીતે એનો યુઝ થાય છે. The intrinsic semiconductor are not more useful except few applications like heat or light sensitive resistance. એટલે કે જે ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર છે એની કંઈક લિમિટેશન છે, એ બધી જગ્યાએ યુઝ કરી શકાતું નથી. તેમાં કઈ જગ્યાએ એનો યુઝ ના થઈ શકે તો એનું કારણ છે એક તો હીટમાં ના થઈ શકે અને બીજું છે લાઇટ સેન્સિટિવિટીમાં ના થઈ શકે. તો આપણને આમાં જે હીટ છે એનું શું કામે ના થઈ શકે તો એનું એક રીઝન છે એનું હાઈ ટેમ્પરેચર. જો આપણે એનું હાઈ ટેમ્પરેચર વધતું જાય અને એનું પર્ટિક્યુલર લેવલ કરતાં વધી જાય તો એમાં આપણે જે સેમિકન્ડક્ટિંગ મટીરિયલ છે એ ઓગળી જાય તો આપણને આમાં કોઈ રેઝિસ્ટિવિટી આપણે અથવા તો એની સેન્સિટિવિટી ના થઈ શકે, કારણ કે જે એનું રેઝિસ્ટિવિટી છે એનું લેવલ ખૂબ ઓછું થઈ જાય અને તે ઓગળી જાય તો આપણને મટીરિયલ ઓગળી જાય તો એનામાંથી આપણને કોઈ પ્રોપર્ટીઝ મળે નહીં અને પ્રોપર આને માપ મળશે નહીં. અને બીજું છે આપણે લાઇટ સેન્સિટિવિટી, કે જે આપણને લાઇટ છે તે આપણને ખૂબ જ સેન્સિટિવ વસ્તુ છે. તો લાઇટને આપણે પેલું પારખવા માટે એટલે કે લાઇટ કેટલી એની ઇન્ટેન્સિટી છે એ જોવા માટે આપણે શું કરવું પડે તો કે એમાં એક સેન્સિટિવ જે મટીરિયલ છે એનો ઉપયોગ કરવો પડે. તો આપણે આ સેન્સિટિવ મટીરિયલ છે એમાં આપણે આગળ જોયું હતું કે જે સિલિકોન અને જર્મેનિયમ છે તો એની સેન્સિટિવિટી તો બહુ ઓછી છે, તો આપણે એનો ઉપયોગ આપણે લાઇટની સેન્સ કરવામાં યુઝ ના કરી શકીએ. તો આપણે એવું કોઈ મટીરિયલ રાખવું પડે કે જેનું બેન્ડ ગેપ છે એ ખૂબ જ ઓછી હોય, જેના કારણે જે લાઇટ છે એ આપણે સારી રીતે એને સેન્સ કરી શકીએ અને એના માટે એ વધારે એ પ્રોપર્ટી આપણને આપે. તો આપણને એના માટે હવે એક્સટ્રિન્સિક સેમિકન્ડક્ટરનો આપણે યુઝ કરવો પડે કે જેમાં આપણને આ મટીરિયલની પ્રોપર્ટી આપણને જોવા મળે છે. All the semiconductor devices are made from the semiconductors by adding a specific type of impurities. એટલે કે આમાં જે ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર મટીરિયલ છે એમાં આપણે કોઈ સ્પેસિફિક મટીરિયલનો આપણે એમાં એડ કરવું પડે કે જેનાથી આપણે ઇમ્પ્યોરિટી કે જે આપણને સેમિકન્ડક્ટિંગ પ્રોપર્ટીઝ આપે.
The process of addition of impurities to the semiconductor material is called doping. એટલે કે જે આપણે વધારાની જે બહારથી જે ઇમ્પ્યુરિટી ઉમેરીએ છીએ એને આપણે ડોપિંગ કહેવાય છે. Doping is added to a highly pure semiconducting material. A semiconductor with specified doping is known as the extrinsic semiconductor. કે જે આપણને એડિશનલ જે ડોપિંગ કરવામાં આવે છે અને એને આપણે જે સેમિકન્ડક્ટિંગ મટીરિયલ મળે છે તેને આપણે એક્સટ્રિન્સિક સેમિકન્ડક્ટર મટીરિયલ તરીકે ઓળખીએ છીએ. તો આ એક્સટ્રિન્સિક સેમિકન્ડક્ટર મટીરિયલના પણ મુખ્ય બે ભાગ છે. One is the N-type semiconductor and one is the P-type semiconductor material. So now first of all we are studying our N-type semiconductor and their properties. So now start the addition of small amount of proper impurity is sufficient to increase the conductivity of the semiconductor. એટલે કે આપણે થોડીક માત્રા જો આપણે બહારથી ઇમ્પ્યોરિટીની ઉમેરી તો પણ તેમાં આપણને જે ફ્લો છે એ આપણને વ્યવસ્થિત જોવા મળશે અને એમાં ઇન્ક્રીઝ જોવા મળશે, સફિશિયન્ટલી ઇન્ક્રીઝ થશે. The pentavalent impurity provide a large number of free electrons in the semiconductor crystal. એટલે કે જે આપણે પેન્ટાવેલેન્ટ જે ક્રમ છે એમાંથી આપણે જો કોઈ પણ એમાં ઇમ્પ્યુરિટી ઉમેરવામાં આવે તો આપણને લાર્જ નંબરમાં એના ઇલેક્ટ્રોન, ફ્રી ઇલેક્ટ્રોન આપણને એમાં જનરેટ થતા જોવા મળશે. તો લેટ અ pentavalent impurity such as a arsenic, phosphorus or antimony is the pentavalent impurity added to the germanium crystal. એટલે કે આપણે જર્મેનિયમ જે સેમિકન્ડક્ટિંગ મટીરિયલ છે તેમાં આપણે આ પેન્ટાવેલેન્ટ ઇમ્પ્યોરિટી આપણે ઉમેરીએ તો આપણને આમાં મુખ્ય વધારે ફ્રી ઇલેક્ટ્રોનની સંખ્યામાં વધારો જોવા મળશે. The amount of impurity added in the extremely small, about the 1 to 2 atom of the impurity for 10 raised to 6 germanium atom. એટલે કે આમાં કેટલી આમાં ઇમ્પ્યુરિટી ઉમેરવાની છે તો કે 10 raised to 6 જર્મેનિયમ એટમ સામે 1 to 2 એટમ ઇમ્પ્યુરિટી એડ કરવાની છે. The impurity atom have 5 valence electrons. એટલે કે આનામાં જે ઇલેક્ટ્રોનની સંખ્યા વેકન્સી છે એ 5 મળશે આપણને. તો આપણને આમાં 5 વેલેન્સ ઇલેક્ટ્રોન જોવા મળે છે. તેની આપણે જે રચના છે એ આમાં આ રીતે જોવા મળશે. આ ફિગરમાં આપણે જુઓ તો આમાં આર્સેનિક આપણને બતાવેલું છે. આર્સેનિક એમાં એડ કરેલું છે. તેને જર્મેનિયમ એટમમાં જો આર્સેનિક આપણે એડ કરીએ તો આપણને આમાં આ પેન્ટાવેલેન્ટ ઇલેક્ટ્રોન રચના ધરાવે છે. તેમાં આપણને એક ઇલેક્ટ્રોન છે એ ફ્રી જોવા મળશે. અમે 4 બંધ બનાવી લઈએ જર્મેનિયમ સાથે, પછી એમાં એક ઇલેક્ટ્રોન વધારાનો વધે છે તો આપણને આમાં ફ્રી ઇલેક્ટ્રોન મળશે. તો આપણને આ જે ફ્રી ઇલેક્ટ્રોન છે એ આપણને કન્ડક્ટિવિટી માટે મદદરૂપ થાય છે. તો આ પેન્ટાવેલેન્ટ ઇમ્પ્યુરિટી એટમમાં આપણે આર્સેનિક ઉમેર્યું છે. તો આમાં આપણે જે સેમિકન્ડક્ટિંગ મટીરિયલ છે એમાં આપણે ઇલેક્ટ્રોન અને હોલની આપણે વાત કરી તો આમાં ઇલેક્ટ્રોન અને હોલની રચના થાય છે. તો આપણે જ્યારે આર્સેનિક ઉમેરીએ એટલે કે જે એક્સટ્રિન્સિક સેમિકન્ડક્ટિંગ મટીરિયલ બનાવીએ આમાં કઈ રીતની આપણને આ રચના જોવા મળશે. તો આમાં મેજોરિટી ભાગ કયો હશે, માઇનોરિટી કયો હશે, તો તેના માટે આપણે આ ફિગર બતાવેલી છે. આમાં આપણે એન ટાઈપ મટીરિયલની આપણે વાત કરી છે. એમાં એન ટાઈપમાં આપણને ફિગરમાં જોઈ શકાય છે. આમાં મેજોરિટી કેરિયર તરીકે ઇલેક્ટ્રોન્સ રહેલા છે. આમાં તમે ફિગરમાં જુઓ તો આમાં ઇલેક્ટ્રોન્સની સંખ્યા છે એ વધારે જોવા મળે છે, બરાબર. અને માઇનોરિટી ચાર્જ કેરિયર તરીકે હોલ્સ રહેલા છે, રાઈટ. આ હોલ્સ છે એ ખૂબ ઓછા છે જ્યારે ઇલેક્ટ્રોનની સંખ્યા છે એ વધારે છે. એટમની ફરતે જે ફ્રી ઇલેક્ટ્રોન છે એ બતાવેલા છે. એટમ તો છે જ, પછી આ ડોનર આયન છે કે જે આપણને એમાં બહારથી આપણે બને છે એ આર્સેનિક એડ કરવાથી. હવે આપણને આમાં જે ફ્રી ઇલેક્ટ્રોનની સંખ્યા છે એમાં મેજોરિટી કેરિયર તરીકે ઇલેક્ટ્રોન્સ જોવા મળશે. એટલે કે વધારે પડતા ઇલેક્ટ્રોન હશે અને ઓછા હોલ્સ હશે. As shown in the figure, suppose as arsenic atom take place of gallium, germanium atom is and surrounded by the 4 neighboring germanium atom.
એટલે કે આપણને જે આપણે આગળ ફિગરમાં જોયું હતું એ રીતે આમાં જે જર્મેનિયમ એટમ છે એમાં આપણને બાજુમાં 4 ઇલેક્ટ્રોન જર્મેનિયમ એટમ જે જોડાઈ જશે અને એની વચ્ચે આપણે એક આર્સેનિકનો એટમ જોવા મળશે. The 4 valence electron of the arsenic from the covalent bond by the sharing electron with neighboring gallium atom and 5th electron remains as a free electron. એટલે કે આપણને જે જર્મેનિયમ એટમ એના 4 જે વેલેન્સ ઇલેક્ટ્રોન છે એ આપણે આર્સેનિક સાથે જોડાઈ જશે અને એક ઇલેક્ટ્રોન તો પણ આપણને આર્સેનિકનો ફ્રી મળશે જે આપણને ફ્રી ઇલેક્ટ્રોન તરીકે વર્તશે અને એ આપણને કન્ડક્ટિવિટીમાં હેલ્પ કરશે. તો ઇટ એક્સપિરિયન્સ ધ ફોર્સ ઓફ ધ એટ્રેક્શન ડ્યુ ટુ ધ આર્સેનિક ન્યુક્લિયસ બટ ઇટ ઇઝ વેરી સ્મોલ. એટલે કે જે આપણે આર્સેનિકનું જે એટમની રચના છે એના કારણે આપણને એનું ન્યુક્લિયસ છે એ એટ્રેક્ટ કરશે ઇલેક્ટ્રોનને પણ તે આપણને એટલું બધું એટ્રેક્ટ નહીં કરે એટલે અને બહારથી જે આપણે એનર્જી આપીએ છીએ એના કારણે તે ઇલેક્ટ્રોન છે એ ફ્રી થઈ જાય છે. Hence it can move easily to the conduction band. એટલે કે જે આ ફ્રી ઇલેક્ટ્રોન છે એ આપણને વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં આસાનીથી ચાલ્યો જશે. તો એના કારણે આપણને જે બહારથી વોલ્ટેજ એપ્લાય કરવો પડે છે ઓછો કરવો પડશે એટલે કે એને એનર્જી છે એ ઓછી આપવી પડશે. એના કારણે તે વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં ઇઝીલી વયો જશે. આ વાત થઈ આપણે એક્સટ્રિન્સિક સેમિકન્ડક્ટરમાં આર્સેનિક એટમ ઉમેરીએ તો each arsenic atom donates 1 electron and germanium crystal and hence a large number of electrons are available for conduction of electric current. એટલે કે જે આપણને આર્સેનિકનો જે ફ્રી ઇલેક્ટ્રોન મળે છે તેના કારણે આપણી કન્ડક્ટિવિટીમાં ઇન્ક્રીઝ થશે અને એમાં આપણને સારી એવી કન્ડક્ટિવિટી અવેલેબલ રહેશે. This type of impurity atom donates free electron to the germanium crystal are known as the donor atom. એટલે કે જે આપણને ઇમ્પ્યુરિટી એડ કરીએ અને આપણને જે આ ફ્રી ઇલેક્ટ્રોન મળે છે જર્મેનિયમ ક્રિસ્ટલમાં તો એને આપણે ડોનર એટમ તરીકે આપણે એને ઓળખીએ જે આપણે આગળ ફિગરમાં જોયા હતા. જે આપણે ડોનર એટમ જે એડ કરીએ છીએ એટલે કે આર્સેનિકના એટમ જે એડ કરીએ છીએ તેને આપણે ડોનર એટમ તરીકે ઓળખીએ છીએ કે જે આપણને કન્ડક્ટિવિટી માટે ઇલેક્ટ્રોન ડોનેટ કરે છે તો આપણે એને ડોનેટ એટમ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. The conductivity of such a doped semiconductor is mainly due to the negatively charged atom or electron and hence it is called the n-type semiconductor. એટલે કે જે આપણને આ ડોપિંગ કરે છે સેમિકન્ડક્ટરમાં અને એના કારણે આપણને જે નેગેટિવ ચાર્જવાળો ઇલેક્ટ્રોન મળે છે અથવા તો આયન મળે છે તેને આપણે એન ટાઈપ ઓફ સેમિકન્ડક્ટિંગ મટીરિયલ કહેવાય. રાઈટ. તો આપણને આમાં જે એન ટાઈપ જે સેમિકન્ડક્ટર છે એમાં આપણને મેજોરિટી પાર્ટ તરીકે ઇલેક્ટ્રોન હશે અને માઇનોરિટી પાર્ટ તરીકે હોલ્સ હશે. However, the crystal as a whole remains electrically neutral. એટલે કે જ્યારે આપણે કોઈમાં ચાર્જ આપણે એપ્લાય કર્યો નહીં હોય ત્યારે આ ઇલેક્ટ્રોન એટમ છે એ ઇલેક્ટ્રિકલી ન્યુટ્રલ હશે તેમાં કોઈ આપણને ચાર્જ જોવા મળશે નહીં. હવે આ વાત થઈ આપણે એન ટાઈપ સેમિકન્ડક્ટિંગ મટીરિયલ. તો આમાં આપણે કઈ રીતે જોવા મળે છે તો હવે જ્યારે એનર્જી બેન્ડ આપણે એનર્જી આપતા જઈએ તો એમાં આપણને વેલેન્સ બેન્ડમાં જે ઇલેક્ટ્રોન છે એની સંખ્યા ઘટી જાય અને બધા છે એ કન્ડક્શન બેન્ડમાં વયા જાય. તો આપણને જે આ ફિગર જોવા મળે છે એ કંઈક આ રીતની જોવા મળશે કે જેમાં આપણને બધા વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં એમાં ઇલેક્ટ્રોન મૂવ કરે છે. તેમાં આપણને ફ્લો કઈ રીતે મળે છે તેની આપણે એમાં ચર્ચા કરવાની છે. તો ફિગર શોઝ ધ એનર્જી બેન્ડ ડાયાગ્રામ ઓફ એન ટાઈપ સેમિકન્ડક્ટર મટીરિયલ. તો આપણને જે ફિગરમાં આપેલો છે એ એન ટાઈપ સેમિકન્ડક્ટિંગ મટીરિયલ છે કે જેમાં આપણે વેલેન્સ બેન્ડમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ઓછી હશે જ્યારે એના કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે જોવા મળશે. તો આ રીતે આપણને એન ટાઈપ મટીરિયલમાં એના એનર્જી બેન્ડ ગેપ આપણને જોવા મળશે. The addition of pentavalent impurity as a process the number of conduction electron. કે આપણે જે પેન્ટાવેલન્ટ ઇમ્પ્યુરિટી જે એડ કરીએ છીએ જે આપણને ઇલેક્ટ્રોન આપે છે
તેને આપણે નંબર ઓફ કોન્સન્ટ્રેશન ઇલેક્ટ્રોન તરીકે આપણે એને કન્સિડર કરી શકીએ અને એને આપણે ફ્રી ઇલેક્ટ્રોન તરીકે પણ ઓળખીએ છીએ. The fifth electron of the pentavalent atom cannot be accommodated in the valence band and travel to the conduction band. કે જે આપણને પાંચમો એટમ મળે છે એમાં આપણે ઇલેક્ટ્રોન મળે છે એ આપણને પેન્ટાવેલન્ટ ઇમ્પ્યોરિટીમાં જે બારનો એટમ છે એ ડાયરેક્ટ આપણે કન્ડક્શન બેન્ડમાં જશે નહીં. તો એના માટે આપણે શું કરવું પડશે? છે ફ્રી જ ઇલેક્ટ્રોન પણ તે વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં જશે નહીં, કારણ કે એની પાસે એટલી એનર્જી નથી કે તે વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં જઈ શકે. તો ધ ફ્યુ થર્મલી જનરેટેડ હોલ એન્ડ ઇલેક્ટ્રોન પેર વિલ ઓલ્સો બી ધેર. એટલે કે તેમાં આપણને થોડાક હોલ અને ઇલેક્ટ્રોનની પેર પણ આપણને એમાં જોવા મળશે. The number of thermally generated hole is quite small and known as the minority charge carrier. એટલે કે જે આપણને આ થર્મલ જનરેટેડ જે હોલ જોવા મળે છે તેની સંખ્યા ખૂબ ઓછી છે. તો આપણને એમાં જે માઇનોરિટી કેરિયર તરીકે જો આપણે કન્સિડર કરવાનું હોય તો એમાં આપણે આ હોલ્સની સમાવેશ થશે. N stands for negatively charged electrons in the N-type semiconductor because electrons are majority charge carrier. એટલે કે નેગેટિવલી ચાર્જ કેરિયર તરીકે ઇલેક્ટ્રોન છે અને એની સંખ્યા આપણે વધારે છે, તો એને આપણે એન ટાઈપ સેમિકન્ડક્ટર મટીરિયલ કહેશું. તેમાં આપણે મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે ઇલેક્ટ્રોન્સ છે. એટલે નેગેટિવલી ચાર્જ છે એટલે એને એન ટાઈપ અને પોઝિટિવલી ચાર્જ માટે આગળ આપણે પી ટાઈપની આપણે વાત કરીશું. ઇટ ડઝન્ટ મીન ધેટ ધ એન ટાઈપ સેમિકન્ડક્ટર ઇઝ નેગેટિવલી ચાર્જ. એટલે કે એન ટાઈપ જે સેમિકન્ડક્ટર છે એ નેગેટિવલી ચાર્જડ નથી. આ ખાસ નોટ કરવાની વાત છે કે એન ટાઈપ સેમિકન્ડક્ટર છે એ નેગેટિવલી ચાર્જ છે નહીં. એને જો આપણે બહારથી એનર્જી આપીએ પછી તે વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં આસાનીથી ઇલેક્ટ્રોન પાસ થઈ શકે છે. ત્યાં સુધી એ ઇલેક્ટ્રિકલી ન્યુટ્રલ છે, તેમાં કોઈ ચાર્જ છે નહીં. આ થર્મલી જનરેટેડ ન્યૂ ફ્રી ઇલેક્ટ્રોન જે છે અને એના હોલ જોવા મળે છે એ ઓલવેઝ પેરમાં જોવા મળે. જો એક ઇલેક્ટ્રોન હોય તો સામે એક હોલ પણ હોય કે જેના કારણે તે ન્યુટ્રલ રહે છે. In N-type, additional free electrons are created due to the doping. The negative charge of this electron is balanced by a positive charge of immobile ion. એટલે કે જે આપણને ઇલેક્ટ્રોનનું જે બેલેન્સ છે એ આપણને પોઝિટિવ ચાર્જ દ્વારા જળવાઈ રહે છે. એટલે કે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા વધી જાય તો એમાં આપણને નેગેટિવલી ચાર્જ ક્રિસ્ટલ મળતું નથી, તે ન્યુટ્રલ જ મળે છે. તો આમાં ઇમોબિલિટી આયનનો આપણે એમાં જનરેટ થાય છે. તો આની ખાસિયત છે. તો આપણે આ એન ટાઈપની પ્રોપર્ટીઝ જોઈ. હવે આપણે જોવાની છે પી ટાઈપ સેમિકન્ડક્ટરની પ્રોપર્ટી. તો આપણને જે પી ટાઈપ સેમિકન્ડક્ટર છે એમાં કઈ રીતે આપણને જોવા મળે છે. તો એના માટે આપણે થોડુંક અલગ છે. જે આપણે એન ટાઈપમાં છે એવું જ પણ એનાથી ઓપોઝિટ રહેશે. સેમ એન ટાઈપમાં જે પ્રોસેસ છે એ જ પ્રોસેસ આપણને પી ટાઈપમાં પણ જોવા મળશે. એમાં પણ ડોપિંગ કરવાનું છે, એમાં પણ આપણને ફ્રી ઇલેક્ટ્રોન મળે, પણ એમાં કંઈક અલગ વાત છે. એમાં શું અલગ પડે છે અને એમાં શું હોય છે તેની આપણે ચર્ચા કરીશું. તો લેટ અસ સી ધ ઇફેક્ટ ઓફ એડિશન ધ ટ્રાઇવેલન્ટ ઇમ્પ્યોરિટી લાઇક અ બોરોન, ગેલિયમ, ઇન્ડિયમ ઓર એલ્યુમિનિયમ ટુ અ પ્યોર સેમિકન્ડક્ટર. તો આપણને જે ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર છે અથવા તો પ્યોર ફોર્મમાં છે સેમિકન્ડક્ટર, તેમાં આપણે જો એમાં ટ્રાઇવેલન્ટ ઇમ્પ્યોરિટી ઉમેરી. પહેલાંમાં કઈ હતી? એન ટાઈપમાં પેન્ટાવેલન્ટ ઇમ્પ્યોરિટી હતી. આ ખાસ યાદ રાખવાનું છે કે એમાં કઈ ઇમ્પ્યોરિટી ઉમેરવાની છે. પી ટાઈપમાં ટ્રાઇવેલન્ટ ઇમ્પ્યોરિટી જ આવશે ને પહેલાંમાં પેન્ટાવેલન્ટ ઇમ્પ્યોરિટી જ આવશે. એમાં ટ્રાઇવેલન્ટમાં ક્યાં નામ આવશે? બોરોન, ગેલિયમ, ઇન્ડિયમ અને એલ્યુમિનિયમ. આ બધી જે પ્યોર સેમિકન્ડક્ટિંગ મટીરિયલ છે એમાં ઉમેરવામાં આવે છે, જેનાથી આપણને પી ટાઈપ સેમિકન્ડક્ટર મળે છે. આ બધા જ સેમિકન્ડક્ટર મટીરિયલનો યુઝ ડિવાઇસમાં થાય છે, એટલા માટે જે ફોર્મેશન થાય છે
અમુક જે ડિવાઇસ છે એમાં ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર વાપરવામાં આવે છે અને અમુક ડિવાઇસમાં એક્સટ્રિન્સિક સેમિકન્ડક્ટર વાપરવામાં આવે છે. પછી એક્સટ્રિન્સિક સેમિકન્ડક્ટરમાં પણ અલગ અલગ પ્રકારને જરૂરિયાત રહે છે. અમુકમાં કોઈને એન ટાઈપનો યુઝ કરવાનો હોય, અમુક જગ્યાએ પી ટાઈપનો યુઝ આવે છે. એટલે આ બધા તેના પ્રોપર્ટીઝના આધારે અલગ અલગ ડિવાઇસમાં એનો ઉપયોગ થાય છે. આપણે કઈ જગ્યાએ કયું મેઝરમેન્ટ લેવાનું છે તેના આધારે આ મટીરિયલ આપણે સિલેક્ટ કરવાનું હોય છે. The trivalent atom have 3 valence electron. Let a gallium atom take place of germanium atom is shown in the figure. આગળ આપણે આ ફિગર જોવાની છે કઈ રીતે ટેક પ્લેસ થાય છે. The 3 valence electron of the gallium atom from 3 covalent bond with the 3 neighbor atom. પહેલામાં આપણે 4 હતા, 4 આપણે neighbor atom હતા, એમાં આર્સેનિક આપણે એડ થયું હતું. આ gallium atom add a deficiency of 1 electron gives a valency in the 4th bond. જે આપણને ગેલિયમ એટમની જે ડેફિશિયન્સી થાય છે એના કારણે આપણને એક ઇલેક્ટ્રોનની આપણે વેકેન્સી એમાં રહે છે અને એમાં 4th બોન્ડમાં એની એક વેકેન્સી ઇલેક્ટ્રોનની રહે છે. એટલે કે એમાં ઇલેક્ટ્રોન ઓછો રહે છે. પહેલાંમાં ઇલેક્ટ્રોન એક વધારે હતો, આમાં આપણને 3 જ ઇલેક્ટ્રોન આમાં પેર બનાવે છે અને ચોથો જે બોન્ડ છે તેમાં આપણને ઇલેક્ટ્રોનની જગ્યા ખાલી રહે છે. તો આમાં આમાં ગેલિયમ આમાં એડ કર્યું છે, તેમાં આપણને 3 જ એના એટમ છે, તેમાં ચોથું જે એટમ છે એની જગ્યા ખાલી રહે છે. તો જ્યાં આપણને હોલ તરીકે આપણે વર્તશે અને બીજા છે એ બધા ઇલેક્ટ્રોન છે એ જોડાઈ જશે. તો આમાં આપણે આ ગેલિયમ છે એને આપણે ટ્રાયવેલન્ટ ઇમ્પ્યોરિટીમાં એડ કરીએ છીએ. હવે આપણને આમાં જે ઇલેક્ટ્રોનનું સ્ટ્રક્ચર છે એ કઈ રીતે અંદર સેમિકન્ડક્ટરમાં જોવા મળશે. તેમાં આપણને મેજોરિટી કેરિયર ચાર્જ તરીકે જોવું એમાં તો ફિગરમાં તો આપણને એમાં હોલ્સ દેખાશે કે આમાં હોલની સંખ્યા છે એ વધારે છે, જ્યારે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા છે એ ખૂબ ઓછી હશે. ખૂબ એટલે ખૂબ ઓછી હશે. જેમાં ફ્રી ઇલેક્ટ્રોન માઇનોરિટી ચાર્જ કેરિયર તરીકે હશે. કેમાં પી ટાઈપ સેમિકન્ડક્ટરમાં આ ખાસ યાદ રાખવાનું છે કે એમાં એન ટાઈપમાં આનાથી ઓપોઝિટ છે, એમાં મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે ઇલેક્ટ્રોન છે, જ્યારે આમાં આપણને પી ટાઈપમાં મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે હોલ્સ આવશે, જ્યારે માઇનોરિટી કેરિયર તરીકે ઇલેક્ટ્રોન આમાં પી ટાઈપમાં મળશે, જ્યારે આપણને એન ટાઈપમાં આપણે માઇનોરિટી કેરિયર ચાર્જ તરીકે હોલ્સ હતા. આપણને આ રીતનો આમાં બંનેનો ડિફરન્સ છે. બંને એન ટાઈપ અને પી ટાઈપ બંનેના જે મેજોરિટી કેરિયર અને માઇનોરિટી કેરિયર આ બંનેમાં આપણને ડિફરન્સ જોવા મળે છે અને બંને એકબીજાથી ઓપોઝિટ છે. એકમાં એક ઇલેક્ટ્રોન વધારે હોય છે અને બીજામાં એક ઇલેક્ટ્રોન ઓછો હોય છે. તો આનો બેઝિકલી આનો આ ડિફરન્સ છે. તો આગળ જોઈએ આની પ્રોપર્ટીઝમાં કઈ રીતે આપણને ફેરફાર જોવા મળે છે. તો ધ ડેફિશિયન્સી ઓફ 1 ઇલેક્ટ્રોન ઇઝ નથિંગ બટ અ પોઝિટિવલી ચાર્જ હોલ. આ ડેફિશિયન્સી જે શું છે તો કે એક પોઝિટિવલી ચાર્જ પાર્ટિકલ છે જેને આપણે હોલ તરીકે ઓળખીએ છીએ. રાઈટ, એમાં બીજું કોઈ એમાં નવું નથી. ડેફિશિયન્સી એટલે એમાં વધારાનો એક હોલ જોવા મળે છે જે આપણે પોઝિટિવલી ચાર્જ હોય છે. ધ ઇલેક્ટ્રોન ફ્રોમ ધ નેબરિંગ એટમ કેન ઇઝીલી ફોલ ઇન ધીસ વેકેન્સી. એટલે કે જે બહારનો ઇલેક્ટ્રોન છે તે આમાં ઇઝીલી અંદર હોલમાં ફિટ થઈ જાય છે અથવા તો એટ્રેક્ટ થઈ જાય છે. તો આપણને આમાં ફ્રી ઇલેક્ટ્રોનની સંખ્યામાં ઓછી જોવા મળશે, ખૂબ જ ઓછી આમાં ફ્રી ઇલેક્ટ્રોન હશે. ઇન અધર વર્ડ, ધ ગેલિયમ એટમ એક્સેપ્ટ ધ ઇલેક્ટ્રોન ફ્રોમ નેબરિંગ જર્મેનિયમ એટમ એન્ડ ધેરફોર ઇટ ઇઝ કોલ્ડ ધ એસેપ્ટર એટમ. એટલે કે જે એટમ છે એ બહારથી ઇલેક્ટ્રોનને એસેપ્ટ કરે છે, એટલે કે બહારથી ઇલેક્ટ્રોન મેળવે છે, એને આપણે એસેપ્ટર એટમ કહીએ છીએ. અને જો બહાર આપણે એટમ ઇલેક્ટ્રોનને છોડે છે તો એને આપણે ડોનર એટમ કહીએ છીએ. રાઈટ, આ બંને એમાં ડિફરન્સ છે. એન ટાઈપ અને પી ટાઈપ બંને ઓપોઝિટલી પ્રોપર્ટીઝ ધરાવે છે. એક આપણે એસેપ્ટ કરે છે અને બીજું છે એ ડોનેટ કરે છે ઇલેક્ટ્રોન. By accepting the 1 electron from the neighbor atom, gallium become negative ion. એટલે કે જો બહારથી આપણે કોઈ
ઇલેક્ટ્રોન એક્સેપ્ટ કરે છે તો એમાં આપણને નેગેટિવલી ચાર્જ જોવા મળે છે, અને પહેલાંમાં હતું પોઝિટિવલી ચાર્જ, કારણ કે ઇલેક્ટ્રોન છે એ મુક્ત કરે છે એટલે તો ફ્રી ઇલેક્ટ્રોન પ્રોવાઈડ કરે છે. તો આપણને આ બંને એકબીજાથી ઓપોઝિટ છે. તો વન હોલ ઇઝ ક્રિએટેડ each impurity atom, and hence a large number of holes will be present to conduct the electric current. એટલે કે જે આપણને આમાં કરંટ જોવા મળે છે એ એક્સેપ્ટ કરશે, બહારથી જે ઇલેક્ટ્રોન આવશે એને એક્સેપ્ટ કરશે, અને જે ઇમ્પ્યોરિટી છે એમાં જે હોલની સંખ્યા છે એટલા ઇલેક્ટ્રોન એમાં એક્સેપ્ટ થશે. The conductivity of the such semiconductor is mainly due to the holes. એટલે કે જેમાં કંડક્ટિવિટી ફ્લો થાય છે, એન ટાઈપમાં પણ ફ્લો થાય છે અને પી ટાઈપમાં પણ થાય છે. એમાં કંડક્ટિવિટી બેમાં જોવા મળે છે. બંને સેમિકન્ડક્ટરમાં કરંટ ફ્લો થઈ શકે, પણ એમાં બંનેને જે કરંટ ફ્લો થવાની જે મેથડ છે એ અલગ છે. એકમાં ઇલેક્ટ્રોન ફ્રી છે એટલા માટે કરંટ પસાર થાય છે, અને બીજામાં તે એમાં હોલની સંખ્યા વધારે છે, એટલે કે તે વધારે માત્રામાં જે ઇલેક્ટ્રોન છે એ એક્સેપ્ટ કરવાની ક્ષમતા ધરાવે છે, તેના કારણે તે એમાં ઇલેક્ટ્રોન ફ્લો જોવા મળે છે. The holes are considered to a positively charged, and hence this type of semiconductor is called a p-type semiconductor. જેમાં જે મેજોરિટી પાર્ટ તરીકે પોઝિટિવ આયન છે તો એમાં આપણે એને પી ટાઈપ સેમિકન્ડક્ટર કહીએ. પહેલાંમાં નેગેટિવ ઇલેક્ટ્રોન હતા, એટલે કે નેગેટિવલી ચાર્જ સેમિકન્ડક્ટર મટીરિયલ હતું, તેમાં આપણે એને એન ટાઈપ કીધું. તો આનો બેઝિકલી ડિફરન્સ છે. તો ફિગર શોઝ ધ એનર્જી બેન્ડ ડાયાગ્રામ ઓફ અ પી ટાઈપ સેમિકન્ડક્ટર. તો આપણે આમાં જોઈએ કે આ જે પી ટાઈપ સેમિકન્ડક્ટર મટીરિયલ છે તેનો આપણને જે ગ્રાફ છે એ કઈ રીતનો જોવા મળશે. તેમાં આપણને ઓપોઝિટ મળશે. જે આપણે કન્ડક્શન બેન્ડમાં આપણે ઓછા ઇલેક્ટ્રોન હશે અને વેલેન્સ બેન્ડમાં જે હોલ્સની સંખ્યા છે એ વધારે હશે, જ્યારે કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોનની સંખ્યા છે એ ઓછી હશે. આ રીતને એમાં ઓપોઝિટ ગ્રાફ હશે. સેમ ગ્રાફ છે એન ટાઈપનો છે એવો જ, પણ ખાલી ઓપોઝિટ છે. નીચે જે વેલેન્સ બેન્ડ છે એમાં આપણે એની સંખ્યા વધારે છે, અને પહેલાંમાં કન્ડક્શન બેન્ડમાં એની સંખ્યા ઓછી જોવા મળશે. Along with the hole, free electrons are also generated due to the thermal agitation. એટલે કે જે આ ઇલેક્ટ્રોન જે ખેંચાય છે એ જનરેટ ક્યાંથી થશે? થર્મલી એજિટેશનના કારણે જોવા મળે. But the total number of holes is much more than the free electron. Thus, the p-type semiconductor holes are majority charge carrier, and the electron called the minority charge carrier. તો આપણને આ બંનેનો બેઝિકલી ડિફરન્સ આ જોવા મળશે. પી ટાઈપમાં મેજોરિટી ચાર્જ તરીકે શું આવશે? હોલ આવશે, અને એમાં માઇનોરિટી ચાર્જ તરીકે ઇલેક્ટ્રોન આવશે, અને પહેલાં એન ટાઈપમાં આનાથી ઓપોઝિટ છે. આ ખાસ યાદ રાખવાનું છે કે એમાં શું આવે છે. એન ટાઈપમાં મેજોરિટી ક્યુ છે અને પી ટાઈપમાં ક્યુ છે. તો આનો બેઝિકલી ડિફરન્સ હતો કે જેમાં આપણને આ કઈ રીતે એન ટાઈપ મટીરિયલ છે એ વર્તશે અને કઈ રીતે પી ટાઈપ પ્રોપર્ટી જેની છે. તેમાં બંનેમાં ઇલેક્ટ્રોન ફ્લો સેમ છે, પરંતુ જે એની બેઝિકલી એની જે સ્ટ્રક્ચરમાં જે ડિફરન્સ છે તે જ એમાં બંનેમાં ઓપોઝિટ છે, બાકી ફ્લો બંનેમાં જોવા મળશે. તો આ એ કયા ટાઈપનો આપણે એનો યુઝ કરીએ છીએ એના આધારે નક્કી થાય છે. તો આ વાત હતી આપણે પી ટાઈપ સેમિકન્ડક્ટર અને એન ટાઈપ સેમિકન્ડક્ટર. ચલો, થેન્ક યુ.